આવા રણમાં પાણી ના મળી શકે અમારા કેમેરામેને શોધ કરી નાખી છે પણ આવા રણમાં ગ્લાસે ના મળે લોટોય ના મળે કે પાલુય ના મળે તો વૈકા પાણી પીવું ચી રીતે એટલે હું તમે શીખવાડું લો હડો ના લોહી પીજો ડૂહો તો જો મિત્રો કોને કહેવાય ધતુરો એ ડૂહા હા આ ધતુરો ના કહેવાય યાર તાણ આ આકડ્યું છે એટલે તું મારી ઇજ્જત ઘટાવ કરે કે યાર તને કેટલી વાર કહેવાનું યાર પણ યાર હું તો મને ખબર છે ચાલુ કર ઇજ્જત ગાટ કરે જો મિત્રો ઓને હવે આપણે કહેવાય આકડ્યું હા ઓના પત્તામાં ઓનો પત્તું લઈ જવાનું અને ઓના પત્તામાં પાણી પીવો આપણે એટલે ગ્લાસ તો ના હોય એટલે ઓમાં આપણે પાણી પી શકીએ હેડ કેમેરામેન પણ એવું નહીં ડૂહા હા તો એ પત્તું કરવું એટલે પાણી પીવા યાર તને તો કેટલી વાર કહેવાનું યાર એ ભગવાને હાથ નહીં આલે તું બધી પોલ ખોલ મારી દે મારે ખોલ પોલ તો લોહી પી કરો તાર હવે કેટલું ઉતારે હવે ઉતાર પાણી પી રહ્યો તો તમે જોઈ શકો છો મિત્રો કે પાણીની શોધ તો અમારા કેમેરામેને કરી નાખી છે અને હવે આ જંગલમાં ભૂસાપેટ રહેવું છે રીતના કારણ કે મિનાળા તો કેમેરામેન બોલે ને કેમેરામેનને ભૂખ લાગી છે અને મને ભૂખ લાગી છે લાજી છે કે કોઈ ખવડાવતા હો નહીં ખવડાવ ચાલુ કર એટલે હવે આ રણમાં ખાવાની શોધ કઈ રીતે કરવી એ હું તમને બતાવી લો હડો માંગા જો મિત્રો અમે વિજયભાઈ પાણી બતાવ્યું તમે હા બતાવ્યું બતાવી ચલો હવે પેલી સાઈડ હેડો બીજો કટ લેવા જવાનું છે આપણા ડાયરેક્ટર પણ આગળ હેડી નીકળ્યા છે કેમેરામેન પણ હેડી નીકળ્યા છે એટલે આગળ જો સીન તમને બતાવી દઈએ ચલો દોડો વિજયભાઈ પેલા દોડ્યા જો અમારા રમતુજી કેવા પલળી રહ્યા છે રમતુજી આમ તાકજો પાછળ એમનો મહેનત કરો એમને પૈસા ના આવી મહેનત જિંદાબાદ જો કેમેરામેન તારા મારી ઇજ્જત નહીં કાઢવાની હું કીધું ચાલુ કર તમે જોઈ શકો છો મિત્રો કે અમે હવે પાણી પીને તો નીકળી ગયા અને હવે અમને છે ને મિનાળા બહુ બોલી પેટમાં અને કેમેરામેનને ભૂખ લાગી જ છે એટલે મને એક વસ્તુ જડી ગઈ છે કે તમે જોઈ શકો છો કે આ બહુ કોટામથી હું ઘોટીને લાવી તમે જોઈ શકો છો મિત્રો કે ઓને કહેવાય તરબૂચ એક એવી વસ્તુ છે કે આવા રણનો રાજા કહેવાય કે ઓનાથી તરસે મટી શકે અને ભૂખે તમને ઓછી લાગે એટલે આ તરબૂચને ખાઈ અને અમે કેમેરામાં બે જણા હજી જંગલમાં ફરશું તમે કહેતા હોય તો અને આ તરબૂચ બહુ સારું કહેવાય હવે ઓને હવે પાછી જ્યું છે એટલે અમે કેમેરામેનને બે જણા ખાવું શું થયું હવે પાછું તમે જુઠ્ઠું ચમ બોલ્યા ચમું થયું હવે આ રહ્યું હા આ તળબૂચ ના કહેવાય હા આ એક દેશી દવા કહેવાય કાળેંગડી છે કાળેંગડું અને આયુ ખાઈએ ને આપણે તો આનાથી તો પેટમાં વગા પડી જાય ઉલટીઓ થાય તો તને એક તો મારી ઇજ્જત ગાઢા ઊંચો જ નહીં આવી મારા નહીં વિડીયો ઉતારો તને એલાર કેમેરામેનમાં લાવું જ ના તને પણ તમે ખોટું તો બોલો હો તો ખોટા હિત વિડીયો હેડ ઈશ્યો ના હેડ વાત કરે હ લે હેડ ખોટું બોલ કરો આખું દાડી તમે જોઈ શકો છો ઉભા રહેજો અમારા ડાયરેક્ટર ભાઈ મને કોમ પડાવી કોમ તારો ચાલુ દોડો છે ભાઈ તમે દોડો કાચા પડો યાર જો અમારો વિડીયો આટલો પટી ગયો છે મિત્રો એટલે અમે બીજો વિડીયો ઉતારવા બીજા સ્તરે જઈએ છીએ કટ કરી દે બીજા